Hello students, how are you all? I hope you all are fine and doing well. So, today we are going to start a new numerical. Let's start it. Numerical number 3. Find the electric field at a distance z above the center of a square loop carrying uniform line charge lambda. એટલે કે એક તમારે લાઈન એટલે કે સ્ક્વેર લૂપ આપેલી છે. આ સ્ક્વેર લૂપના જે સેન્ટર છે એ સેન્ટરથી એટલે કે આ સ્ક્વેર લૂપની જે સાઈડ છે એના સેન્ટરથી ઝેડ ડિસ્ટન્સ ઉપર કોઈ એક પોઈન્ટ આવેલો છે. એ પોઈન્ટ પાસે તમારે ઇલેક્ટ્રિક ફિલ્ડ ફાઇન્ડ કરવાનું છે. અને જે આ સ્ક્વેર લૂપ છે એની દરેકે દરેક બાજુ ઉપર યુનિફોર્મ લાઇન ચાર્જ લેમ્ડા આવેલો છે. હવે સૌથી પહેલો ન્યુમેરિકલ આપણે જે પ્રમાણે કેલ્ક્યુલેટ કર્યો એ પ્રમાણે ધ ઇક્વેશન ઓફ ઇલેક્ટ્રિક ફિલ્ડ ઇઝ ગિવન બાય E ઇક્વલ્સ ટુ 1/4 pi epsilon 0 2 lambda L upon Z under root Z square plus L square. બટ અહીંયા ખાસ ધ્યાન રાખજો કે આ ઝેડ અને અહીંયા આપેલો ઝેડ બંને અલગ છે, રાઈટ? એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણા પ્રમાણે ઝેડની વેલ્યુ કેટલી થાય છે? તો આપણા પ્રમાણે ઝેડની વેલ્યુ થાય છે ઝેડ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4, રાઈટ? અને એલની વેલ્યુ કેટલી થશે? તો કે સેન્ટરથી આ બંનેનું ડિસ્ટન્સ એટલે કે a/2, રાઈટ? અને અહીંયા શું છે? આપણી પાસે ઝેડ છે. ઓકે, ચલો હવે આ બંને વેલ્યુ મળી ગઈ એટલે કે એલ અને ઝેડની નવી વેલ્યુ તમને આ લૂપ ઉપરથી મળેલી છે. સો જસ્ટ વોટ યુ હેવ ટુ ડુ, પુટ ધીઝ ટુ વેલ્યુઝ ઇન એબોવ ઇક્વેશન. આ L બરાબર a/2 અને Z ઇક્વલ્સ ટુ અંડરરૂટ Z સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4 આ બંને વેલ્યુ ઉપરના ઇક્વેશનમાં પુટ કરીએ તો E ઇક્વલ્સ ટુ 1/4 pi epsilon 0 લેમ્ડા a Z અંડરરૂટ Z સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4 અંડરરૂટ Z સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4 પ્લસ એ સ્ક્વેર અપોન 4. કઈ રીતે બને છે દેખાડી દઉં ફરીથી. આપણે શું કરવાનું છે? આ ઝેડની જગ્યાએ પહેલાં અંડરરૂટ ઝેડ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4 એટલે આ ઝેડ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4 રાખ્યા, રાઈટ? નાવ આ ઝેડ સ્ક્વેરની જગ્યાએ આખી વેલ્યુ પુટ કરવાની. આ તો વેલ્યુ ઝેડની છે. સો ઝેડ સ્ક્વેર ઇક્વલ્સ ટુ આ જે અંડરરૂટ છે એ નીકળી જશે એટલે કે ફૂલ ઝેડ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4. પણ એ આખે આખું તો અંડર રૂટમાં જ છે એટલે રૂટમાં રૂટ નહીં આવે. અને એલ સ્ક્વેર એટલે એ સ્ક્વેર અપોન 4. નાઉ ટેકિંગ કમ્પોનન્ટ્સ ફોર ઓલ 4 સાઇડ્સ, હોરિઝોન્ટલ કમ્પોનન્ટ્સ વિલ બી કેન્સલ્ડ આઉટ એન્ડ ઓનલી વર્ટિકલ કમ્પોનન્ટ્સ વિલ બી ધેર. એટલે શું કહે છે ધ્યાન આપો. અહીંયાથી જે ઇલેક્ટ્રિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય એ આ ડાયરેક્શનમાં હશે. એના બે કમ્પોનન્ટ્સ અહીંયા અને આ બાજુ હશે, રાઈટ? અહીંયાથી જે તમારી પાસે હશે એનું ડાયરેક્શન આ બાજુ હશે. તેના બંને કમ્પોનન્ટ, એક હોરિઝોન્ટલ અને બીજો વર્ટિકલ કમ્પોનન્ટ લાઈક ધીસ. સો એ રીતના સામસામેની બાજુ જે છે એના બંને જે કમ્પોનન્ટ્સ છે એકબીજાને કેન્સલ આઉટ કરી નાખશે. સો યુ કેન સે horizontal components will be cancelled out and only vertical components will be there. So E equals to 4 pi epsilon 0 lambda a Z square plus a square upon 4 under root Z square plus a square by 2. અહીંયા શું કર્યું? બે a square upon 4 ને ભેગા કર્યા into cos theta. કોસ થીટાની વેલ્યુ કેટલી બનશે? ઝેડ સ્ક્વેરના છેદમાં આર એટલે કે ઝેડ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4. વેલ્યુ પુટ કરીએ તો 1/4 pi epsilon 0 લેમ્ડા એ અંડર રૂટ ઝેડ સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર અપોન 4 આ જે છે ને
એને બે અલગ અલગ સ્ક્વેર રૂટની જગ્યાએ એક જ સ્ક્વેર રૂટમાં રાખેલા છે. એન્ડ વી હેવ પુટ ધી વેલ્યુ ઓફ cos theta એન્ડ ધેટ ઇઝ z upon under root z square plus a square upon 4. Now this what we will do, તો અહીંયા આપણે આ ભાગ એટલે કે આ અને અહીંયા આ એ બંને સરખા છે એટલે બે અંડર રૂટમાં છે એટલે રૂટ નીકળી જશે, રાઈટ. એટલે ફાઇનલ આન્સર બનશે E equals to 1 upon 4 pi epsilon 0 lambda a z square plus a square upon 4 અને z square plus a square upon 2 in the direction of z, that is why z cap, right? Okay, next numerical is find the electric field or distance z above the center of circular loop of radius r which carries a uniform line charge lambda. એટલે કે કોઈ એક લૂપ આપેલી છે, આ લૂપના સેન્ટરથી z ડિસ્ટન્સ ઉપર જે કોઈ પોઈન્ટ p આવેલો છે એ પોઈન્ટ ઉપર માટે તમારે ઇલેક્ટ્રિક ફિલ્ડ ફાઇન્ડ કરવાનું છે. આ લૂપનું જે રેડિયસ છે એ r જેટલી છે અને આના ઉપરનો જે ચાર્જ છે એ લેમ્ડા જેટલો છે, રાઈટ. So what we have done, from this point electric field will be like this. આની સાથે વર્ટિકલ સાથે બનાવેલો એંગલ થીટા અને એની રેડિયસ r બને છે. So you can say from the figure we can say that a square equals to z square plus r square. It is from Pythagoras theorem, right? અહીંયા આપણે જો આ પોઈન્ટ લીધો છે એની જગ્યાએ સામેનો પોઈન્ટ લઈએ તો સામેના પોઈન્ટને કારણે જે ઇલેક્ટ્રિક ફિલ્ડ હશે એ આ બાજુ હશે. કમ્પોનન્ટ્સ લીધા તો કમ્પોનન્ટ્સ એક આ બનશે, આ જે ડાયરેક્શન માટેનો ઇલેક્ટ્રિક ફિલ્ડ છે એના માટેનો કમ્પોનન્ટ આ અને ઉપર વર્ટિકલ, અને આ બાજુનો જે તમારું ઇલેક્ટ્રિક ફિલ્ડ છે એના માટેનો કમ્પોનન્ટ એક હોરિઝોન્ટલ એન્ડ એક વર્ટિકલ બને છે. So you can say horizontal components will be cancelled out and only vertical components will be there. પણ અહીંયા તો આવા અનેક તમારી પાસે પોઈન્ટ્સ હશે, so you can not summation it. તમે સરવાળા કરી શકો નહીં જેવું આપણે આગળ કરેલું હતું. But what you can do, you have to integrate it. તો તમારી પાસે ફોર્મ્યુલા છે E equals to 1 upon 4 pi epsilon 0 integration lambda dl upon a square. What is lambda dl? Lambda dl શેના માટે રાખેલો છે? q માટે. q upon r square, પણ r ની જગ્યાએ આપણને રેડિયસ આપેલી છે એટલે કે ડિસ્ટન્સ લેવાનું છે, એટલે અહીંયા r સ્ક્વેર લઈ શકાય નહીં. બે પોઈન્ટ્સ વચ્ચેનું ડિસ્ટન્સ, બે પોઈન્ટ વચ્ચેનું ડિસ્ટન્સ તમને a આપેલું છે, that is why a square. એટલે q ની વેલ્યુ તમે મૂકો તો લેમ્ડા dl બને, that is why. Now cos theta equals to પાસેની બાજુ છેદમાં કર્ણ, પાસેની બાજુ that is z, કર્ણ that is a. So you can say cos theta equals to z upon a, right? Now a equals to, તો a ફાઇન્ડ કરવો હોય તો અહીંયાથી સ્ક્વેર કાઢી નાખવાનો ને અહીંયા અંડર રૂટ મૂકી દેવાનું. So you can say cos theta equals to z upon under root z square plus r square. Now to get full electric field, આપણે full electric field કેમ કે આ બે પોઈન્ટ્સ વચ્ચેનું જ ફાઇન્ડ થયું, full electric field ફાઇન્ડ કરવા માટે you have to integrate it. તો ઇન્ટિગ્રેશન કરીએ 1 upon 4 pi epsilon 0 integration lambda d lambda dl into z upon under root z square plus r square. પણ ઇન્ટિગ્રેટ આપણે એક લૂપ ઉપર કરીએ છીએ, that is why 0 થી લઈને 2 pi r, કેમ કે જે સર્કલ છે સર્કલ માટેની સરકમફેરન્સ તમારી કેટલી બને, તો સર્કલ માટેની સરકમફેરન્સ તમારી બને 2 pi r, that is why 0 થી લઈને 2 pi r સુધીનું ઇન્ટિગ્રેટ કરવું પડે. ઇન્ટિગ્રેટ કોનું કરશો તો જો
z કોન્સ્ટન્ટ, લેમ્ડા કોન્સ્ટન્ટ, a કોન્સ્ટન્ટ, r કોન્સ્ટન્ટ, ઇન્ટિગ્રેટ dl નું થશે. સો યુ કેન સે લેમ્ડા z ને બધું બહાર કાઢી લીધું. નાવ વી વિલ ઇન્ટિગ્રેટ dl. તો અહીંયા કંઈ નથી એટલે એક તો છે જ, એકનું ઇન્ટિગ્રેટ કરો એટલે l બને. હવે લિમિટ પુટ કરીએ 0 થી 2πr એટલે 2πr આવ્યા, -0 એટલે લખો નહીં તો ચાલે, રાઈટ. સો ફાઇનલ ઇક્વેશન બનશે 1/4πε0 લેમ્ડા z 2πr upon r² plus z² raised to 3/2, right? Numerical number. Next, find the electric field a distance z above a center of a flat circular disc of radius capital R which carries a uniform surface charge sigma. What does your formula give in r tends to infinite? Also check case for z much more greater than r. Now convert disk into rings. આપણે શું કરશું? ડિસ્કને રિંગમાં કન્વર્ટ કરી નાખીએ. કે માની લો કે આ એક ડિસ્ક છે, રાઈટ. આ ડિસ્કને આવી નાની નાની રિંગમાં કન્વર્ટ કરી નાખું તો હમણાં જે ન્યુમેરિકલ કર્યો એ પ્રમાણેની રિંગ્સ બની ગઈ. રિંગ બન્યા પછી ફોર્મ્યુલા શું હતું? તો કે E = 1/4πε0 2πr lambda z upon in bracket r² plus z² raised to 3/2. Now total charge on a ring is given by, તો ટોટલ ચાર્જ કઈ રીતના મળે? તો ટોટલ ચાર્જ માટેનું ફોર્મ્યુલા છે સિગ્મા = q upon, હવે રિંગ બની ગઈ એટલે કે આપણી L જે લેન્થ બને, પણ સર્ક્યુલર રિંગ હશે. સર્ક્યુલર રિંગ માટે તમારી જે circumference છે એ 2πr બને. that is why you can say sigma = q upon 2πr. તો q જોઈતો હોય ટોટલ ચાર્જ, that is સિગ્મા, અને 2πr ને સામે લઈ જાઓ એટલે સિગ્મા × 2πr into dr, કેમ કે નાની નાની રિંગમાં કટકા કરેલા છે, that is why equals to sigma lambda into 2πr. બંને સાઈડથી 2πr કેન્સલ આઉટ થશે અને શું વધશે? તો વધશે સિગ્મા લેમ્ડા = સિગ્મા × dr. હવે એક રિંગ માટેનું આપણું જે બનશે ઇલેક્ટ્રિક ફિલ્ડ, તો એના માટે આપણે ત્યાં લેમ્ડાની વેલ્યુ પુટ કરી દઈએ. that is the value of electric field for one ring. now આવી રિંગનું આપણે મેં તમને વાત કરી કે આપણે જે આખી ડિસ્ક છે એને આપણે રિંગમાં આવી રીતના કન્વર્ટ કરી દીધેલી છે. રિંગમાં કન્વર્ટ કર્યા પછી આ જે એનું સેન્ટર છે ત્યાંથી આપણે જેની રેડિયસ છે ત્યાં સુધી જવું પડશે અને ઇન્ટિગ્રેટ કરશું. then we will find the final electric field, right? so total આપણે electric field find કરવું હોય then we will integrate 0 to r e ring, એટલે કે ઇન્ટિગ્રેશન 0 to r અને e રિંગમાં જે પણ મળેલું છે એનું ઇન્ટિગ્રેશન કરવાનું છે. જેટલા પણ પોર્શનમાં r આવે એટલાનું ઇન્ટિગ્રેટ કરવું પડે, રાઈટ. એટલે બાકી બધું તમારું કોન્સ્ટન્ટ થઈને બહાર આવી જશે. નાવ અહીંયા તમારે ધારેલી મેથડનો ઉપયોગ કરવો પડશે, બાકી તમારે આન્સર આવશે નહીં. તો z², હવે આ મેથડનો ઉપયોગ ક્યારે કરવો એવી કઈ રીતે ખબર પડશે? તો જ્યારે પણ તમને જે છેદ આપેલો છે એનું જો તમે ડેરિવેશન કરો અને એ અંશ જેવું કંઈક બનતું હોય then you can say કે આપેલું જે છે એના માટે ધારેલી મેથડ વાપરી શકાશે. સો z² plus r² = t² હું અઝ્યુમ કરું છું. તો બંને સાઈડ જો હું ડેરિવેશન લઉં તો z² તો તમારો કોન્સ્ટન્ટ છે, સો ઇટ વિલ બીકમ 0.
આરનું ડિફરન્સિએશન 2r ઇન્ટુ dr અને ટી સ્ક્વેરનું ડિફરન્સિએશન 2t dt. નાવ બંને સાઈડથી 2 કેન્સલ આઉટ. સો યુ કેન સે r dr ઇક્વલ્સ ટુ t dt. હવે લિમિટ પણ ચેન્જ કરી નાખીએ. જો z અને z સ્ક્વેર પ્લસ r સ્ક્વેર બનશે. કઈ રીતે ચેક કરીએ? ચલો, જો પહેલા સ્ટાર્ટિંગમાં 0 હોય તો, એટલે કે r ની વેલ્યુ 0 પુટ કરું તો ટી સ્ક્વેર અથવા ટી શેની કેટલી વેલ્યુ બનશે? તો z જેટલી. ટી આપણા ટી સ્ક્વેર ઇક્વલ્સ ટુ ઝેડ સ્ક્વેર, સો ટી ઇક્વલ્સ ટુ ઝેડ. તો પહેલી લિમિટ બની ગઈ z. હવે જો r ની જગ્યાએ હું કેપિટલ R પુટ કરું તો ઝેડ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર એ ટી સ્ક્વેરની વેલ્યુ બનશે. તો ટી ઇક્વલ્સ ટુ અંડર રૂટ ઝેડ સ્ક્વેર પ્લસ કેપિટલ આર સ્ક્વેર. આ બંને લિમિટ મેં અહીંયા પુટ કરી ગઈ અને ટીના છેદમાં ટી ક્યુબ બનશે. કેમ? કેમ કે અહીંયા આપણે મૂકી દીધું ઝેડ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર ઇક્વલ્સ ટુ ટી સ્ક્વેર. ટી સ્ક્વેર, રાઈટ? અને આ ટી સ્ક્વેરની જે આપણી પાવર છે એ કેટલી છે? 3/2. એટલે 2 કેન્સલ આઉટ અને જે વધશે એ ટી રેસ ટુ 3 વધશે તમારી પાસે. ટી રેસ ટુ 3 એટલે કે ટી ક્યુબ. એટલે ટી ક્યુબ અહીંયા તમે લખી નાખ્યો. નાવ 2 પાઈ સિગ્મા ઝેડ અપોન 4 પાઈ એપ્સિલોન 0, રાઈટ? અહીંયા શું વધશે? તો ટી 1 અપોન ટી સ્ક્વેર. તો એનું ઇન્ટિગ્રેટ કરો તો ટી રેસ ટુ -1 ડિવાઈડ બાય -1 અને તમારી જે લિમિટ છે એ તમારે પુટ કરવાની. એટલે શું બનશે? 2 પાઈ સિગ્મા ઝેડ અપોન 4 પાઈ એપ્સિલોન 0 ઇન્ટુ -1 અપોન ટી. અને અહીંયા તમારે લિમિટ આવશે z અને અંડર રૂટ ઝેડ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર. જે ઉપર હતી એ જ છે. હું અહીંયા જગ્યા ન હોવાને કારણે પૂરું લખી નથી શકતો. એ આટલી જ લિમિટ અહીંયા આવશે. નાવ પુટ ધેટ લિમિટ. લિમિટને પુટ કરો એન્ડ યુ વિલ ગેટ ધી ફાઇનલ આન્સર 2 પાઈ સિગ્મા ઝેડ 4 પાઈ એપ્સિલોન 0 1 અપોન ઝેડ માઇનસ 1 અપોન અંડર રૂટ આર સ્ક્વેર પ્લસ ઝેડ સ્ક્વેર. ઓકે, તો આજનો લેક્ચર અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. બધું તમે ફેસબુકમાં લખી લેજો. કંઈ ડાઉટ હોય તો કોલેજના નંબર ઉપર કોલ કરીને તમે પૂછી શકો છો, રાઈટ? થેન્ક યુ સો મચ એન્ડ હેવ અ નાઇસ ડે.